સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ સિનિયર સિટીઝન મંડળના સભ્યનું મૃત્યુ થતા મંડળના કારોબારી સભ્યોએ આપેલ શ્રદ્ધાંજલિ. પ્રાંતિજમાં છેલ્લી ઘણા વર્ષોથી સિનિયર સિટીઝન મંડળની રચના કરવામાં આવી છે. આ મંડળ દ્વારા પરિવાર કલ્યાણ નિધિ યોજના કાર્યરત છે. આ યોજનામાં જોડાનાર સભ્યોએ પૈકી કોઈપણ સભ્યનું અવસાન થાય તો મંડળ દ્વારા તેમના પરિવારજનોને રૂપિયા 11,000 ચેક આપવામાં આવે છે. આ નિયમ અનુસાર મંડળના સભ્યોએ KM પટેલના હુલામણા નામથી ઓળખાતા કાંતિભાઈ મથુરભાઈ પટેલનું ટૂંકી માંદગી બાદ મૃત્યુ થતાં સિનિયર સિટીઝનો મંડળની કારોબારી સભ્યોના તેમજ પ્રમુખ CK પટેલ મૃતકને શ્રદ્ધાંજલિ આપી હતી, તેમજ તેમના પરિવારજનોને નિયમ અનુસાર રૂપિયા 11,000 ચેક આપ્યો હતો. આ તબક્કે મંડળના મહામંત્ર ધનજીભાઈ પટેલ, ઉપપ્રમુખ મનુભાઈ સી પટેલ તેમજ કારોબારીના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. મૃતક કાંતિભાઈ પટેલ નિવૃત્ત શિક્ષક હતા. ઉપરાંત તેઓ પરિમલ એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ, માતૃછાયા સોસાયટીના પ્રમુખ તેમજ 52 ગોળ કડવા પાટીદાર સમાજના અગ્રણીય તરીકે સેવાઓ આપી ચૂક્યા હતા. તેમના સરળ અને મૃદુ સ્વભાવના કારણે તેઓ લોકોમાં પ્રિય બન્યા હતા. તેમણે તેમના ભાઈઓ, દીકરીઓ તેમજ પરિવારના સભ્યોને શિક્ષિત બનાવી સારી નોકરીઓ આપી અથાગ પ્રયત્નો કર્યા હતા. સિનિયર સિટીઝન મંડળે તેમના શ્રદ્ધાંજલિ આપતા શોક વ્યક્ત કર્યો હતો. પ્રાંતિજ તાલુકાના કતપુર ગામના વતની KM પટેલ ચોમેર સુગંધ પ્રસરાવીને અંતિમ વિદાય લઈને પરિવારજનોને શોકગ્રસ્ત મૂકી ગયા હતા. જીલ રાવલ, ZSTV પ્રાંતિજ.